દારૂના વેચાણમાં બાળકનો ઉપયોગ થઈ રહ્યો છે. ખેડામાં દારૂના વેચાણનો વિડીયો વાયરલ થયો છે. ઇન્દોર અમદાવાદ હાઈવે પર આવેલા ગળતેશ્વર તાલુકાના બડેવિયા ગામનો વિડીયો હોવાની શક્યતા છે. વિડીયોમાં રૂપિયા લઈને બાળક દારૂની બોટલ આપતો હોવાના દ્રશ્યો, દારૂબંધીની વાતો વચ્ચે લીરે લીરા ઉડાવતો આ વિડીયો વાયરલ થયો છે. ન્યૂઝ 18 વાયરલ વિડીયોની નથી કરતું પુષ્ટિ. અરવલ્લી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી. મોડાસાના ગાજણ ટોલબુથ પાસે લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો. પંજાબી હોટલ સામે ઉભેલા ટ્રકમાં ઘઉંના લોટની આડમાં સંતાડેલ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પડાયો છે. શામળાજી તરફથી આવતી ટ્રકની તપાસ લેતા લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. એસએમસી 8,892 દારૂની બોટલો સાથે રૂપિયા 10,35,600ની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો. એસએમસીએ દારૂ સહિત 32,62,080નો મુદ્દામાલ જપ્ત કરી ગ્રામ્ય પોલીસ મથકે લવાયો છે. એસએમસીએ બે લોકોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આવતીકાલે નવા 5 ધારાસભ્યો લેશે શપથ. પેટા ચૂંટણીમાં જીતેલા એમએલએ કાલે લેશે શપથ. વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 161 થશે. નવા એમએલએ શપથ લેતા વિધાનસભાનું સંખ્યાબળ 180 થઈ જશે. તો વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી લેવડાવશે શપથ. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડા, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાતથી ચિરાગ પટેલ અને માણાવદરથી અરવિંદ લાડાણી ધારાસભ્ય પદે ચૂંટાયા છે. તો ગરમીને લઈને ઉનાળુ વેકેશન લંબાવવાની માંગ. રાજ્ય શાળા સંચાલક મહામંડળે સીએમને લખ્યો છે પત્ર. દિવાળી વેકેશન અંગે પણ ફેર વિચારણા કરવા રજૂઆત કરી છે. કેજી અને ધોરણ 5 સુધીના વર્ગોને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળે રાજ્યમાંથી અલગ અલગ સંઘો દ્વારા મળી હતી રજૂઆત. તો રાજ્ય શાળા સંચાલક મહામંડળે સીએમને પત્ર લખ્યો છે અને વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવી છે. ગરમીને લઈને ઉનાળુ વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવી છે, જેના માટે રાજ્ય શાળા સંચાલક મહામંડળે આ માંગ કરી છે. ખાસ કરીને નાના બાળકો માટે આ રજૂઆત. અમદાવાદમાં મેડિકલ અને ડેન્ટલ પ્રવેશ માટે વિવાદમાં રહેલી નીટ મામલે વિરોધ. ગુજરાત યુનિવર્સિટી પાસે એનએસયુઆઈના કાર્યકરોના દેખાવો. નીટની પરીક્ષા અને પરિણામમાં ગોટાળા થયાનો આક્ષેપ. દેખાવકારોની અટકાયત કરવામાં આવી છે. દેશભરમાં નીટનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આપ જોઈ શકો છો કે અમદાવાદના એનએસયુઆઈ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે નીટની જે પરીક્ષા જે છે મેડિકલ એન્ટ્રન્સ માટે જે લેવામાં આવી હતી અને ત્યારબાદ તેનું જે પરિણામ આવ્યું હતું એ બંને પરીક્ષા અને પરિણામ જે છે તે શંકાના ઘેરામાં છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે છે આપ જોઈ શકો છો કે દેશભરમાં વિદ્યાર્થીઓ પણ જે વિરોધ કરી રહ્યા છે ત્યારે એનએસયુઆઈ જે છે તેઓએ અહીંયા અમદાવાદમાં જે છે ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ નોંધાવ્યો છે અને અત્યારે એનએસયુઆઈ જે છે તે વિરોધ નોંધાવી રહ્યું છે. શું કહેશું? આ નીટનું અંતે કૌભાંડ થયું છે એના માટે અમારું આંદોલન છે. જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લાવવા માટે આવે અમે આંદોલન કરીશું અને ભૂખ હડતાલ પણ ઉપર ઉતરીશું અમે. બિલકુલ. તો જે છે આ એનએસયુઆઈ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વિરોધ નોંધાવી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે છે તેઓની અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. એનએસયુઆઈના કાર્યકરોને આગેવાનો જે છે તેઓ અહીંયા ગુજરાત યુનિવર્સિટી ખાતે તેઓએ રસ્તા રોકો આંદોલન જે છે તે કર્યું છે. નીટનો જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે આ એનએસયુઆઈના કાર્યકરોની જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. જો કે એનએસયુઆઈના કાર્યકરો જે છે તેઓ આગેવાનો જે છે તે કહી રહ્યા છે કે આ પરીક્ષા જે છે ફરી આ નીટની પરીક્ષા લેવાની જે છે તે માંગ કરી રહ્યા છે અને જ્યાં સુધી આ પરીક્ષા લેવામાં નહીં આવે ત્યાં સુધી જે છે વિરોધ જે છે તે યથાવત રહેશે. કેમેરામેન શંકર રાઠોડ સાથે સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. તો દારૂના વેચાણમાં બાળકનો ઉપયોગ થઈ રહ્યો છે. ખેડામાં દારૂના વેચાણનો વિડીયો વાયરલ થયો છે. ઇન્દોર અમદાવાદ હાઈવે પર આવેલા ગળતેશ્વર તાલુકાના બડેવિયા ગામનો વિડીયો હોવાની શક્યતા છે. વિડીયોમાં રૂપિયા લઈને બાળક દારૂની બોટલ આપતો હોવાના દ્રશ્યો, દારૂબંધીની વાતો વચ્ચે લીરે લીરા ઉડાવતો આ વિડીયો વાયરલ થયો છે. ન્યૂઝ 18 વાયરલ વિડીયોની નથી કરતું પુષ્ટિ.
અરવલ્લી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી. મોડાસાના ગાજણ ટોલબુથ પાસે લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો. પંજાબી હોટલ સામે ઉભેલા ટ્રકમાં ઘઉંના લોટની આડમાં સંતાડેલ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પડાયો છે. શામળાજી તરફથી આવતી ટ્રકની તપાસ લેતા લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. એસએમસી 8,892 દારૂની બોટલો સાથે રૂપિયા 10,35,600ની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો. એસએમસીએ દારૂ સહિત 32,62,080નો મુદ્દામાલ જપ્ત કરી ગ્રામ્ય પોલીસ મથકે લવાયો છે. એસએમસીએ બે લોકોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત પહોંચશે ચોમાસુ. હવામાન વિભાગે કરી છે આગાહી. 48 કલાકમાં દક્ષિણ ગુજરાતને હિટ કરશે ચોમાસુ. વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં પડી શકે છે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આને વાલે 48 ઘંટે મેં જો સાઉથ વેસ્ટ માનસૂન સાઉથ ગુજરાત કે કુછ ભાગ મેં પ્રવેશ કરેગા આને વાલે 48 ઘંટે મેં સાઉથ ગુજરાત કે કુછ ભાગ મેં જો રેનફોલ દિયા ગયા હૈ વો લાઇટ સે મોડરેટ રેનફોલ દિયા ગયા હૈ આજ કે લીએ ઓર કલ કે લીએ સાઉથ ગુજરાત કે લીએ જો રેનફોલ દિયા ગયા હૈ વો લાઇટ રેન કા. તો રાજ્યમાં આગામી 6 દિવસ વરસાદની આગાહી છે. 11 થી 16 જૂન સુધી વરસાદની આગાહી છે. આજે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં થઈ શકે છે વરસાદ. ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, દાહોદ, આણંદ, મહીસાગર જિલ્લામાં વરસાદની આગાહી છે. તો આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં વરસાદની આગાહી. આને વાલે દિનો કે લીએ જો ગુજરાત સ્ટેટ કે લીએ ફોરકાસ્ટ દિયા ગયા હૈ વો ડે વન આજ કે લીએ સાઉથ ગુજરાત મે મોસ્ટ પ્લેસેસ પે લાઇટ રેન લાઇટ ટુ મોડરેટ રેન હોને કા પૂર્વાનુમાન દિયા ગયા હૈ ઓર નોર્થ ગુજરાત મે લાઇટ રેન હોને કા પૂર્વાનુમાન આઇસોલેટેડ પ્લેસેસ પે દિયા ગયા હૈ ઓર ડિસ્ટ્રિક્ટ કી બાત કરેંગે જહાં પે મોસ્ટ પ્લેસેસ પે લાઇટ સે મોડરેટ રેન હોને કા પૂર્વાનુમાન દિયા ગયા હૈ સાથ મે થંડર સ્ટોર્મ કી ભી વાર્નિંગ હૈ તો વો સાઉથ ગુજરાત કે સારે ડિસ્ટ્રિક્ટ કવર હૈ ઓર નોર્થ ગુજરાત કે જો ડિસ્ટ્રિક્ટ હૈ જહાં પે આઇસોલેટેડ પ્લેસેસ પે લાઇટ રેન ઓર સાથ મે થંડર સ્ટોર્મ હોને કા પૂર્વાનુમાન દિયા ગયા હૈ વો ડિસ્ટ્રિક્ટ હૈ સાબરકાંઠા, ગાંધીનગર, અરાવલી, ખેરા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ ઓર મહીસાગર ઓર કલ કી બાત કરેંગે તો કલ કે લીએ સાઉથ ઓર નોર્થ ગુજરાત દોનો જગહ કે લીએ આઇસોલેટેડ પ્લેસેસ પે લાઇટ રેન હોને કા પૂર્વાનુમાન દિયા ગયા હૈ ઓર જો ડિસ્ટ્રિક્ટ હૈ જહાં પે લાઇટ રેન હોને કા પૂર્વાનુમાન ઓર સાથ મે થંડર સ્ટોર્મ કી વાર્નિંગ દી ગઈ હૈ વો ડિસ્ટ્રિક્ટ હૈ સાબરકાંઠા, અરાવલી, પંચમહાલ, દાહોદ, મહીસાગર ઓર સાઉથ ગુજરાત કે સારે ડિસ્ટ્રિક્ટ કવર હૈ જહાં પે કલ કે લીએ લાઇટ રેન સાથ મે થંડર સ્ટોર્મ કી ભી વાર્નિંગ દી ગઈ હૈ. તો વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી છે. આજે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. તો આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તેના પર જો નજર કરીએ તો આ તમામ વિસ્તાર કે જ્યાં આજે વરસાદની આગાહી છે જેમાં જૂનાગઢનો સમાવેશ થાય છે, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદ વરસી શકે છે. અમરેલી માટે આજની આગાહી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, ગાંધીનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ આજે વરસાદ પડી શકે છે. બીજી તરફ અન્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા આ તમામ વિસ્તારો છે કે જ્યાં આજે વરસાદ પડી શકે છે. આ તમામ વિસ્તારો માટે આજે આગાહી કરવામાં આવી છે વરસાદની, જેમાં ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદનો પણ સમાવેશ થાય છે. તો આ તમામ વિસ્તારમાં વરસાદ માટેની આગાહી છે. અહીં આજે વરસાદ પડશે, પરંતુ કાલે ક્યાં વરસાદ પડશે તેના પર નજર કરીએ. કાલ માટે જે આગાહી છે, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર માટે આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ દાદરાનગર હવેલી, દમણ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ માટે પણ આગાહી કરવામાં આવી છે કે જ્યાં આવતીકાલે વરસાદ પડી શકે છે. તો ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં પણ કાલે વરસાદ પડે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. તો આજે અને કાલ માટે વરસાદની આગાહી. તો વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી છે. આજે કેટલાક વિસ્તારોમાં તોફાની વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગો માટે આગાહી. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ આગાહી. રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.